વેલકમ ટુ ધ બીએસસી ઓનલાઈન લેક્ચર. હવે આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે ડાયમેન્શન ગ્રેડિયન્ટ ગણવાનો. એની અંદર આપણે પોલાર ગ્રુપ પોલાર આગળ જોઈ ગયા. હવે આપણી પાસે છે ઇલેક્ટ્રિક પોલરાઇઝેશન કેને કહેવામાં આવે. ઇલેક્ટ્રિક પોલરાઇઝેશન ઇલેક્ટ્રિક ફિલ્ડ Positive and
negative and negative charge. This is expressed by this is expressed by same vector that the electric field induce a dipole moment. Electric field induce a dipole moment. Dipole moment. The induced dipole moment. The pole. તો જ્યારે મોલેક્યુલને આપણે ફ્લેશ ઇન ધ ઇલેક્ટ્રિક ફિલ્ડની અંદર રાખશું ત્યારે ફિલ્ડ શું કરશે ડિસોલ્વ ધ ઇલેક્ટ્રોનિક સ્ટ્રક્ચર ઇલેક્ટ્રોનિક જે સ્ટ્રક્ચર જેને ચેન્જ કરશે શું કરશે પોઝિશન ઓફ ધ ન્યુક્લિયર ધ રાઇઝ ટુ સેપરેશન ઓફ સેન્ટર સેન્ટર નું સેપરેશન એટલે પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ ની અંદર એકલ પડે છે અત્યારે પોઝિટિવ નેગેટિવ ચાર્જ પણ જ્યારે ઇલેક્ટ્રિક ફિલ્ડ ની અંદર આપણે મોલેક્યુલ રાખી છે ત્યારે ઇલેક્ટ્રિક ફિલ્ડ ના કારણે એનો પોઝિટિવ નેગેટિવ ચાર્જ ઉત્પન્ન થાય છે જેને શું કહેવામાં આવે છે આ ડાયપોલ મોમેન્ટ તો જનરેટ થાય છે પોઝિટિવ નેગેટિવ ચાર્જ આવે તો પોઝિટિવ નેગેટિવ ચાર્જ જ્યારે જનરેટ થાય ત્યારે એની અંદર ડાયપોલ મોમેન્ટ જનરેટ થાય છે એટલે આપણે શું કહી છે ઇન્ડ્યુસ ડાયપોલ મોમેન્ટ ન્યુ આઈડી હવે આ જે આપણી પાસે ઇન્ડ્યુસ ડાયપોલ મોમેન્ટ છે કેટલી હશે આપણી પાસે તો generated by unit electric field strength j electric field strength સાથે છે તો આને શું કહેવામાં આવે ઇલેક્ટ્રિક પોલરાઇઝેશન કહેવામાં આવે હવે એના પછી છે આપણી પાસે મોલર પોલરાઇઝેશન છે j
જે કોઈ પણ લિક્વિડ આપણે લઈએ એની મોલારિટી ઉપરથી મોલાર પોલરાઇઝેશન જે ઇક્વેશન છે એ ઇક્વેશન મોસોટી સેલ્સિયસ ઇક્વેશન તરીકે ઓળખવામાં આવે છે સમજી ગઈ ઇલેક્ટ્રિક પોલરાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે Thank you.